હેલો નમસ્તે, તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એક ફોટો। મિત્રો, તમે આ ટાઈપનો ફોટો મેરેજ આલ્બમમાં જોયો છે ને મિત્રો? આ ટાઈપનો ફોટો ઘણા લોકોને બનાવવાની પણ ઈચ્છા થતી હોય છે, થાય જ છે। અને આ ટાઈપનો ફોટો બની ગયા પછી એને સોશિયલ મીડિયા પર શેર કરવાની પણ ઈચ્છા થતી હોય છે, એ પણ થાય છે। અને ઘણા લોકોને આ ટાઈપનો ફોટો જાતે બનાવવાની ઈચ્છા થતી હોય છે, જે આપણે ઘણીવાર બનાવી શકતા નથી, કેમ કે આ ટાઈપનો ફોટો બનાવવા માટે એક સોફ્ટવેરની જરૂર પડે છે। સાથે સાથે એ સોફ્ટવેરને ઓપરેટ કરવા માટે એ સોફ્ટવેરનું નોલેજ પણ જોઈએ છે, જેનો અભાવ હોવાને કારણે આપણે આ કામને અવોઇડ કરીએ છીએ। પણ હવે તમારે આ કામને અવોઇડ કરવાનું નથી, કેમ કે હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે શીખીશું આ ટાઈપનો ફોટો ઓછા ટાઈમમાં કઈ રીતે બનાવી શકાય, એ પણ પાવર પોઈન્ટની મદદથી। તો છે ને કામનો ટોપિક? તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો। મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને શીખીશું આ ટાઈપનો ફોટો કઈ રીતે બનાવી શકાય। થેન્ક યુ, આભાર।